હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે ઘઉંના લોટના મસાલા શક્કરપારા. આ શક્કરપારાને તમે વધારે ક્વોન્ટિટીમાં આ જ રીતે બનાવીને પૂરા 20થી 25 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ખાવામાં એ ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે અને તમે જોઈ જ શકો છો એકદમ ખસ્તા બન્યા છે. ઘઉંના લોટના શક્કરપારા છે તો એ હિસાબથી એ થોડા હેલ્ધી પણ છે. ખાસ કરીને નાના બાળકોને તો આ મસાલાવાળા શક્કરપારા ખૂબ જ પસંદ આવે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં લોટ બાંધવા માટે એક બાઉલમાં આપણે 3 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. અહીંયા મેં 250 ml વાળા મેઝરિંગ કપથી માપીને 3 કપ જે રોટલી બનાવવાનો નોર્મલ લોટ આવે છે એ લીધો છે. 1 કપ લોટ ગ્રામમાં 100 ગ્રામ થાય છે, ટોટલ આ 300 ગ્રામ લોટ છે. હવે એમાં 1/3 કપ એટલે કે ગ્રામમાં 60 ગ્રામ બારીક રવો ઉમેર્યો છે. 1 ચમચી જેટલું જીરું અને 1 ચમચી એમાં અજમો ઉમેરી દઈશું. હવે એમાં આપણે 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે હળદર ઉમેરીશું. 1 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. તીખું મરચું તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અહીંયા મેં 1.5 ચમચી જેટલું મીઠું એડ કરું છું. હવે આ બધા જ મસાલાને આપણે લોટમાં બરાબર મિક્સ કરી લઈએ. થોડો જો આની અંદર રવો ઉમેરશો તો આપણા શક્કરપારા એકદમ ક્રિસ્પી બને છે. હવે મોણ માટે આપણે એમાં 4 ટેબલસ્પૂન જેટલું પીગાળેલું ઘી ઉમેરવાનું છે. ગ્રામમાં જોશો તો લગભગ 40થી 45 ગ્રામ જેટલું આપણે ઘીનું મોણ એડ કરવાનું છે. ઘી જે છે ઉગાડીને જ લેવાનું છે અને અહીંયા મેં ફક્ત ઘી લીધું છે. તમે ચાહો તો 2 ટેબલસ્પૂન તેલ અને 2 ટેબલસ્પૂન ઘી એમ કરીને લઈ શકો છો. તો લોટને સરસ આપણે મોણમાં મિક્સ કરી લઈએ અને એની મુઠ્ઠી વાળીને જોવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા એની પરફેક્ટ મુઠ્ઠી બંધાઈ છે. મતલબ કે મોણ એમાં એકદમ પરફેક્ટ છે. તો થોડું થોડું કરીને આપણે એમાં પાણી એડ કરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું. લોટ વધારે પડતો પોચો પણ નહીં અને એકદમ વધારે કઠણ પણ નહીં, એ રીતનો મીડિયમ રાખવાનો છે. તો અહીંયા મેં લોટ બાંધીને 2 થી 3 મિનિટ માટે એને મસળી પણ લીધો છે. આટલું લોટ બાંધવામાં મને 1 કપ જેટલું પાણી લાગ્યું છે. હવે એની અંદર આપણે રવો પણ ઉમેર્યો છે તો એને પણ આપણે ફૂલવા દેવો પડશે. તો એ માટે આપણે કોટનનું એક ભીનું કપડું કરીને નીચવીને એના પર ઢાંકી દઈશું અને 10-15 મિનિટનો એને રેસ્ટ આપી દઈએ, જેથી લોટ સુકાય પણ નહીં અને રવો પણ સેટ થઈ જાય. તો 15 મિનિટ રેસ્ટ આપ્યા પછી તમે જોઈ શકો છો આપણો રવો સરસ ફૂલી ગયો છે અને લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. તો ફરીથી 1-2 મિનિટ એને આપણે મસળી લેવાનો છે. લોટ મસળાઈ જાય એ પછી આપણે એમાંથી મીડિયમ સાઇઝના લુઆ તોડીને તૈયાર કરી લઈશું. તો આ જ રીતે આપણે બાકીના બધા જ લુઆ રેડી કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ લુઆ રેડી કરી લીધા છે. હવે એક પાટલીની ઉપર લુઓ મૂકીને આપણે એકદમ પતલો એબ્લોંગ શેપમાં લંબગોળ શેપમાં એને વણી લેવાનો છે. વણવા માટે સૂકો લોટ કે તેલ લેવાની જરૂર નહીં પડે, એમનેમ જ વણાઈ જાય છે. તો હવે ચપ્પુથી આપણે આ રીતે ડાયમંડ શેપમાં એને કટ કરી લઈએ. જો તમને સ્ક્વેર શેપ પસંદ હોય તો તમે એને ચોરસ ટુકડામાં પણ કટ કરી શકો છો. તો હવે આપણે આ શક્કરપારાને એક પ્લેટમાં લઈ લઈએ. બધા જ લુઆને આપણે પહેલાં આ જ રીતે વણીને કટ કરીને રેડી કરી લેવાના છે. એ પછી જ આપણે એને ફ્રાય કરીશું. શક્કરપારાને વણીને આ રીતે તૈયાર કરવામાં જ થોડો સમય લાગે છે, નહીં તો તળાઈ તો એ તરત જ જશે. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ મીડિયમ ગરમ થઈ જાય તો થોડો લોટ ઉમેરીને ચેક કરીએ. તો ધીરે ધીરે લોટ ઉપર આવ્યો છે, મતલબ કે ટેમ્પરેચર પરફેક્ટ છે. તો હવે એમાં થોડા થોડા કરીને શક્કરપારા એડ કરીશું. શક્કરપારાને આપણે બલ્કમાં ઉઠાવીને જ એડ કરવાના છે. જો તમે એક શક્કરપારો તેલમાં એડ કરવા જશો તો સવારની સાંજ થઈ જશે એને બનાવવામાં. તો આ રીતે બલ્કમાં જ ઉઠાવીને એડ કરીશું, કારણ કે એમ પણ તેલમાં જઈને એની જાતે જ છૂટા પડી જશે. હવે આપણે એને જારાથી વચ્ચે વચ્ચે હલાવતા રહીને મીડિયમ ફ્લેમ ઉપર જ્યાં સુધી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરીશું. પતલા છે તો ફ્રાય કરવામાં એ વધારે સમય નથી લેતા. તમે જોઈ શકો છો 3થી 4 જ મિનિટમાં આપણા શક્કરપારા સરસ ક્રિસ્પી થઈ ગયા છે, કારણ કે ઘઉંના લોટના છે એટલે જલ્દી લાલ થઈ જાય છે. તો આપણે તરત જ એને 3-4 મિનિટમાં જ કાઢી લઈશું. તો જારાથી એક્સ્ટ્રા તેલ નિતારીને આપણે એક ટિશ્યુ પેપર પર લઈ લઈએ. તમે જોઈ જ શકો છો એકદમ ક્રિસ્પી બન્યા છે. આ જ રીતે આપણે બાકીના બીજા બેચના પણ શક્કરપારા બનાવીને ફ્રાય કરી લેવાના છે. તમે પણ આ દિવાળી ઉપર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ મસાલા શક્કરપારાને તમે ટોટલી ઠંડા થઈ ગયા પછી એરટાઇટ ડબ્બામાં ભરીને પૂરા 20થી 25 દિવસ રાખી શકો છો.
જો તમને મારી આજની આ મસાલા શક્કરપારાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.